हेलो फ्रेंड्स, केम छो? गुजराती पकवान में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं चीकूनी बर्फी। तो एकदम सरस मीठाईवाळानी दुकाने मळे तेवी चीकूनी बर्फी घरे बनाववी खूब ज सरळ छे अने आ चीकूनी बर्फी तमे व्रत के उपवास होय तेमां पण खाई शको छो। तो चालो एकदम सरस चीकूनी बर्फीनी रेसिपी जोई लईए। चीकूनी बर्फी बनाववा माटे मैं અહીં 500 ग्राम જેટલા ચીકુ લીધા છે અને બરફી બનાવવા માટે તમારે એકદમ સરસ મીઠા અને પાકા ચીકુ પસંદ કરવાના। તો હવે આપણે પહેલા ચીકુને છોલી લઈશું। चीकू उपरथी थोड़ाक लालाश पड़ता होय तेवा लेवाना एटले चीकू एकदम सरस मीठा निकळे। जो कोई चीकू वधारे पड़तुं नरम होय तो तेने उपयोगमां नथी लेवानुं केम के ए चीकू बेस्वाद होय छे। तो आज रीते आपणे पहेला बधा ज चीकूने छोली लईशुं। तो मैं અહીં બધા જ ચીકુને સારી રીતે છોલી લીધા છે। હવે આપણે મીડિયમ સાઇઝની છીણી લઈ ચીકુને છીણી લઈશું। ચીકુને છીણતી વખતે વચ્ચે જે બી રહેલા હોય તેને કાઢી નાખવાના। તમે ચીકુના નાના ટુકડામાં કટ પણ કરી શકો છો, પણ ચીકુને છીણવાથી બરફી ફટાફટ બની જશે। તો અહીં આપણે બધા જ ચીકુને સારી રીતે છીણી લઈશું। तो અહીં બધા જ ચીકુ સારી રીતે છીણી લીધા છે। હવે આપણે માવાને છીણી લઈશું। તો મેં અહીં 250 ગ્રામ જેટલો માવો લીધો છે। તમે માવાની જગ્યાએ મિલ્ક પાવડર પણ નાખી શકો છો। તમે જેટલા ચીકુ લીધા હોય તેના કરતાં અડધો માવો લેવાનો। મેં અહીં 500 ગ્રામ જેટલા ચીકુ લીધા છે એટલે મેં અહીં 250 ગ્રામ જેટલો માવો લીધો છે। આ રીતે માવાને છીણી લઈશું એટલે એકદમ જલ્દી ચીકુ સાથે માવો મિક્સ થઈ જશે। तो मैं અહીં બધો જ માવો સારી રીતે છીણી લીધો છે। હવે જે પેનમાં ચીકુની બરફી બનાવવાની હોય તે જ પેનમાં આપણે ચીકુનું છીણ ઉમેરીશું અને સાથે 150 ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું અને પહેલા બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું। ખાંડનું પ્રમાણ ચીકુ તમારા કેટલા મીઠા છે તે પ્રમાણે વધુ ઓછું કરી શકો છો। હમણાં આપણે પેનને ગેસ પર નથી મૂકવાનું, બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય પછી ગેસ પર મૂકીશું। तो અહીં બધી જ ખાંડ સારી રીતે મિક્સ થઈ ગઈ છે। હવે આપણે પેનને ગેસ પર લઈ લઈશું। હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી બધી જ ખાંડ સારી રીતે ઓગળી જાય અને પછી ખાંડનું જે પાણી બને તે બધું શોષવાઈ જાય ત્યાં સુધી આને થવા દઈશું। આટલા ખાંડને મેલ્ટ થતાં લગભગ 10 થી 12 મિનિટ જેટલો સમય લાગે છે। વચ્ચે વચ્ચે તમારે ચીકુના મિશ્રણને હલાવતું રહેવાનું। જેમ જેમ ખાંડનું પાણી બળશે તેમ મિશ્રણ ઘટ થશે। આમાંથી થોડુંક ખાંડનું પાણી બળી જશે એટલે ચીકુનો કલર પણ થોડોક ડાર્ક થઈ જશે। लगभग અહીં 10 થી 12 મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો બધું જ ખાંડનું પાણી બળી ગયું છે અને જે ચીકુનું પાણી હતું તે પણ શોષવાઈ ગયું છે। આ રીતે સરસ ચીકુમાંથી બધું પાણી બળી જાય અને ચીકુનું મિશ્રણ થોડુંક ડ્રાય થવા માંડે એટલે ગેસની ફ્લેમ તમારે એકદમ સ્લો કરી દેવાની અને જે માવો છીણીને રાખ્યો છે તે ઉમેરી દઈશું અને માવાને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। અહીં ચીકુની પરફેક્ટ બરફી બનાવવા માટે માપનું ખાસ ધ્યાન રાખવાનું। તો તમે જેટલા ચીકુ લીધા હોય તેના કરતાં અડધો માવો લેવાનો। આ રીતે પરફેક્ટ માપ લેવાથી બરફીનું બાઇન્ડિંગ એકદમ સરસ આવશે અને ચીકુની બરફીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે। માવો સારી રીતે મિક્સ થઈ જાય પછી આમાંથી થોડું ઘી છૂટું પડે અને મિશ્રણ થોડું ઘટ થાય ત્યાં સુધી સ્લો ફ્લેમ પર બરફીને થવા દઈશું। માવો શેકાશે એટલે તેમાંથી ઘી છૂટું પડશે તો આપણે આ મિશ્રણને 3 થી 4 મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું અને બરફીને સતત હલાવતા રહીશું જેથી તે તળિયે ચોંટે નહીં। જેમ જેમ મિશ્રણ ઘટ થતું જશે તેમ તેમ તેનો કલર પણ ચેન્જ થતો જશે। આ મિશ્રણને મેં લગભગ 4 થી 5 મિનિટ માટે થવા દીધું છે અને તમે જોઈ શકો છો મિશ્રણ પહેલાં કરતાં ઘટ થઈ ગયું છે અને તે પેનથી અલગ થવા લાગ્યો છે। સાથે જ તેમાંથી ઘી પણ છૂટું થવા લાગ્યું છે। જો આ ટાઈમે તમારે અડધી ચમચી જેટલું ઘી ઉમેરવાની જરૂર પડે તો તમારે ઉમેરવાનું। તો અહીં બરફી માટેનું મિશ્રણ બનીને તૈયાર છે। આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને થોડુંક ઠંડુ થવા દઈશું। બરફી ઠંડી થાય છે ત્યાં સુધી જે પ્લેટમાં બરફીને સેટ કરવાના હોય એ પ્લેટને થોડા ઘીથી ગ્રીસ કરી લઈશું। 3 થી 4 મિનિટ પછી બરફીનું મિશ્રણ થોડુંક ઠંડુ થઈ ગયું છે તો ઘી લગાવેલી પ્લેટમાં આ મિશ્રણને કાઢી લઈશું। તો એકદમ સરસ કોઈ પણ કલર કે એસન્સ ઉમેર્યા વગર નેચરલ ચીકુની બરફી બને છે। સાથે જ સ્વાદમાં પણ ખૂબ જ સરસ બને છે। તમે એક વખત ચીકુની બરફી બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે। હવે બરફીને એકદમ સરસ ઉપરથી સેટ કરી લઈશું અને બરફીની થિકનેસ તમે તમારી રીતે જાડી પાતળી રાખી શકો છો। હવે બરફીને 2 થી 3 કલાક માટે ફ્રીજમાં સેટ થવા માટે રહેવા દઈશું।
3 કલાક પછી તમે જોઈ શકો છો બરફી સરસ સેટ થઈ ગઈ છે. તો હવે છેલ્લે તેની ઉપર ચાંદીનું વરખ લગાવીશું. ચાંદીનું વરખ લગાવવું બિલકુલ ઓપ્શનલ છે. તેની જગ્યાએ તમે ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશિંગ કરી શકો છો. હવે આપણે બરફીને ચોરસ શેપમાં કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી બરફી અહીં એકદમ સરસ સોફ્ટ બની છે. તો મેં અહીં બરફીને ચોરસ શેપમાં કટ કરી લીધી છે અને તમે જોઈ શકો છો આપણી બરફી એકદમ સરસ સોફ્ટ બની છે. તો એકદમ સરસ મીઠાઈવાળાની દુકાને મળે તેવા જ સ્વાદ સાથે ચીકુની બરફી બનીને બિલકુલ તૈયાર છે. તેને આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. આ બરફીને તમે 3 થી 4 દિવસ સુધી ફ્રીઝમાં સારી રાખી શકો છો અને આ બરફીને તમે વ્રત કે ઉપવાસ હોય તેમાં પણ ખાઈ શકો છો. તો તમે પણ એક વખત ચીકુની બરફીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો. આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.